नमस्कार, आप जो रहा छो जीएसटीवी न्यूज। अमारी विशेष रजूआत में आपनो स्वागत छे, हूं छु मिहिर। सूरतना बलात्कार केस में आसाराम ना रिमांड अंगे गांधीनगर कोर्ट हवे थोड़ी ज वार में तेनो चुकादो संभळावी शके छे। पोलीसे आ केसनो तपास रिपोर्ट रजू करीने आसाराम ना 14 दिवसना रिमांड मांग्या छे, जेनी सामे आसाराम ना वकीले विरोध नोंधाव्यो हतो। रिमांड अंगेनी दलीलो पूरी थई चूकी छे अने आ पहेला ज्यारे आसाराम ने कोर्ट में लवाया त्यारे वकीलोए हुरियो पण बोलाव्यो हतो। 21 गाड़ियोंना काफला साथे आसाराम ने लई पोलीस गांधीनगर कोर्ट पहुंची हती, ज्यां अत्यार सुधी चेहरो संतारता आसारामे आजे चेहरो छुपाववानी कोई चेष्टा नहोती करी। वीआईपी ने शरमावे तेवा पोलीस बंदोबस्त बाद पोलीसनी भूमिका सामे सवालो सर्जाया छे। त्यारे पोलीसे आजे आसाराम साथे एक आरोपी जेवो व्यवहार कर्या होवानो देखाव कर्यो हतो। तो दलीलो पूरी थया बाद आसाराम ने कोर्टरूममांथी बहार पंखा नीचे बेसाडता वकीलोए फरीथी होबाळो मचाव्यो हतो, जेने लईने पोलीस आसाराम ने फरीथी आरोपीना कठेडामां लई गई हती। आसाराम ने आज गांधीनगर कोर्टमां रजू करीने तेना 14 दिवसना रिमांडनी मांग करवामां आवी हती। तो साथे ज आसारामना वकीलो द्वारा रिमांडमां जे दलीलो करवामां आवी हती अने जे 14 कारणो रजू कराया हता तेनो आसारामना वकीलो द्वारा विरोध करवामां आव्यो हतो। सरकारी वकीले रिमांडना कारणो रजू करता जणाव्यू के पोलीस तपास करवा मांगे छे अने मामलो गंभीर होवाथी 14 दिवसना रिमांडनी जरूर छे। आ बलात्कारनो केस छे अने केसनी गंभीरता जोता रिमांड जरूरी बने छे। गुनानी जग्या अस्तित्वमां छे के नहीं तेनी तपास करवी पण जरूरी छे। आरोपीना कपड़ा सहितनी चीजवस्तुओ कब्जे करवाना बाकी छे, तेनी तपास माटे रिमांड जरूरी छे। महिला साधक टीना नामनी पीड़ित युवती कोण छे तेने शोधवानु काम बाकी होवाथी आरोपीनी पूछपरछ जरूरी छे। बीजू के आसारामे बीजी कोई युवतीओने पण तेनो शिकार बनावी छे के केम ते अंगे पण तपास करवानी बाकी होवानी दलील करवामां आवी हती। आसारामनी पुत्री भारतीए उपयोगमां लीधेली सफेद कार कब्जे करवानी बाकी होय रिमांड जरूरी छे। आश्रममां कोई गैरकायदे प्रवृत्ति चाले छे के केम तेनी पण तपास करवी जरूरी बने छे। आ उपरांत आरोपीनी मेडिकल तपास करवी पण जरूरी छे अने उपरांत आरोपीनो क्रॉस एक्जामिनेशन करवानू बाकी होवानू पण रिमांड जरूरी छे। जोधपुरना गुना साथे आ गुनाने कोई संबंध छे के केम तेनी पण तपास करवानी होय रिमांड जरूरी होवानी दलील कराई छे। जयरे बचाव पक्ष तरफथी रिमांडना कारणोनो विरोध थयो हतो ने 2001 24 वर्षीय फरियादी 7 वर्ष सुधी आश्रममां रही हती, त्यारे फरियाद केम न करी एटलू ज नहीं अने फरियादीनी मंशा पर आसारामना वकीलोए सवाल उठाव्या छे के केम तेना पतिथी पण आ वात छुपावी राखी। आटला ख्याति प्राप्त व्यक्ति अने 75 वर्षीय आसाराम आवा काम करे ते वात मानवामां नहोती आवती। बीजू के जो आवा काम थया होय अने तेमां आसारामनी दीकरी भारती तेमने मदद करती होय ते वात घड़े उतरे तेवी नथी। निकनेमथी फरियादीए आपी छे अने तेमने ओळखवानी जवाबदारी फरियादनी छे। आ सिवाय आसारामना वकीलो एवी दलील करी हती के आरोपी पासे जबरदस्तीथी गुनो कबूल करावी शकाय नहीं, तेथी रिमांडनी अरजीने काढी नाखवी जोईए। आ सिवाय आसारामना वकीले आवा मामलामां आवेला होय तेवा अन्य कोर्टना जजमेंटो पण रजू कर्या हता। तो आज विषय आज चर्चा करवा आपणी साथे स्टूडियोमां उपस्थित छे ललित ખંભાયતાજી, જેઓ ગુજરાત સમાચારના પત્રકાર છે, સાથે છે સુનિલ ગુપ્તાજી, જેઓ રેશનાલિસ્ટ છે, સાથે રુઝાન ખંભાતાજી છે કે જેઓ જાણીતા સોશિયલ એન્ટરપ્રેન્યોર છે। જી, આપ ત્રણેયનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં। સૌપ્રથમ રુઝાન, તમને પૂછવા માંગીશ કે આસારામના વકીલે કહ્યું છે કે 12 વર્ષે આ ગુનો નોંધાયો છે અને 12 વર્ષ સુધી પીડિતા ક્યાં હતી, તો સવાલ એ થાય કે શું કોઈ મહિલાને જ્યારે આવી રીતની અત્યાચાર થાય છે, શું કોઈ મહિલા પર જ્યારે અત્યાચાર કરવામાં આવે છે ત્યારે 12 વર્ષ બાદ પણ તેને કોઈ અધિકાર નથી કે પોતાનો હક માંગી શકે? ના, પૂરેપૂરો અધિકાર છે, કારણ કે ઘણા જ્યાં જે રીતે આસારામ બાપુનું વર્ચસ્વ હતું યા છે એ રીતે ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ કે કોઈ કમ્પ્લેન કરે ને એની કમ્પ્લેન સાંભળાય, કારણ કે બીજા ઘણા રેકોર્ડ સ્ટેટ થાય છે, એમની સામે ઘણી એફઆઈઆર થઈ છે અને એ બધા રેકોર્ડ્સ બી સ્ટેટ થાય કે કોઈ કે હિંમત કરીને કમ્પ્લેન કરી છે તો હજી એનું કશું ઉપજ્યું નથી, એટલે આ પીડિતા ઓબ્વિયસલી ગભરાઈ ગઈ હશે અને નહીં કમ્પ્લેન કરી હશે। પણ હવે જેમ થેન્ક્સ ટુ ધ ન્યૂ એન્ટી રેપ લોસ, થેન્ક્સ ટુ ધ સોસાયટી, થેન્ક્સ ટુ મીડિયા, થેન્ક્સ ટુ જ્યુડિશિયરી, થેન્ક્સ ટુ પોલીસ કે જે બધા આપણે
આપણે જે બહેનો પર અત્યાચાર થાય છે એ સામે બધા અવાજ ઉઠાવ્યો છે અને હવે અત્યારે આખું ફોકસ છે કે ટુ ટેક કેર ઓફ ધ સેફટી એન્ડ સિક્યોરિટી ઓફ વુમન. એટલા માટે આ બહેનને 12 વર્ષ પછી હિંમત આવી. એટલે આપણે બધા એમને અગર હિંમત આવી છે તો આપણે એમને હિંમત આપી અને જે સત્ય છે અગર એ બેન ખોટા છે તો ઇન્વેસ્ટિગેશનમાં આવશે ને જે સચ્ચાઈ છે તો ઇન્વેસ્ટિગેશનમાં આવશે. તો જે સત્ય છે પર આપણે કામ કરી ને આપણું ધર્મ થાય છે કે આપણે બેનને ન્યાય અપાઈએ. એટલે ધેટ ઇઝ નથિંગ ગોટ ટુ ડુ વિથ 12 વર્ષ ને 25 વર્ષ. કારણ કે 12-12 25-25 વર્ષે તો કેસો ચાલે છે ને એનું ન્યાય થાય છે, ન્યાય કે જે જજમેન્ટ આવે છે. એટલે દેર ઇઝ નથિંગ રોંગ કે અગર એ બેન 12 વર્ષ પછી બોલી હોય તો, પ્રોવાઇડેડ દેર ઇઝ નો અધર મોટિવ, અલ્ટિરિયર મોટિવ. જી સુનિલભાઈ, આપને પૂછવા માંગીશ કે રિમાન્ડ અરજીમાં આસારામ આશ્રમમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ થાય છે તેવી પણ દલીલ કરવામાં આવી છે. મીડિયામાં પણ આવા અહેવાલો આવી ચૂક્યા છે કે શું લાગે છે કે રિમાન્ડ મળી જાય તો આવા કહેવાતા ગોરખધંધા બંધ થઈ જશે? ગોરખધંધા બંધ થશે કે કેમ એ તો સંશોધનનો વિષય રહેશે. પણ જો ખરેખર ત્યાં તાંત્રિક વિદ્યાઓ થાય છે તેવા પુરાવા મળ્યા હોય, આગળ પણ 2 છોકરાઓ, નાના છોકરાઓ જે એ આશ્રમના સ્કૂલમાં ભણતા હતા અને એ લોકોનું પણ અપમૃત્યુ થયું હતું, તો તેનું પણ અત્યાર સુધી સંશોધન થયા જ કર્યું છે પણ તેનો કોઈ રસ્તો મળ્યો નથી. તો ખરેખર જો આવા કોઈ ગોરખધંધા થતા હોય તો એનું ઊંડું સંશોધન જરૂરી છે, એનું ઇન્વેસ્ટિગેશન પણ પૂરેપૂરું થવું જોઈએ અને આ પ્રકારની પ્રવૃત્તિઓ ત્યાં થાય છે કે નહીં એ ચોક્કસથી શોધવું જ જોઈએ અને એ શોધીને જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય એની ઉપર કડક પગલાં લેવા પણ જોઈએ. જી લલિતભાઈ, આપને પૂછવા માંગીશ કે જ્યારે વાત કરીએ જોધપુર અને અમદાવાદની, તો જોધપુરમાં આસારામ સામે રાજસ્થાન પોલીસ અથવા તો રાજસ્થાન સરકાર કોઈ પણ શેરશરમ વગર કામ કરતી હતી. જ્યારે એમને જોધપુરમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તેમને એરપોર્ટ પર સામાન્ય દરવાજાથી અંદર લાવવામાં આવ્યા હતા. જ્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં તેમને VIP ગેટમાંથી લાવવામાં આવ્યા છે. શું કહેશો આપ આ વિશે? ગુજરાત પોલીસ અને ગુજરાત સરકારે ચોક્કસપણે આસારામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ઢીલ દાખવી છે અને કાર્યવાહી કરવાની એની દાનત પણ શંકા ઉપજાવે એવી છે. કારણ કે જોધપુર કોર્ટમાં તો થોડા મહિનાઓ પહેલાં કે થોડા દિવસો પહેલાં કેસ થયો, ગુજરાતમાં તો વર્ષોથી એમના વિરુદ્ધ કેસ છે. તો શા માટે ગુજરાતની પોલીસે કે ગુજરાત સરકારે તપાસ ન કરી, એ સૌથી મોટો સવાલ લોકોને આજે પણ છે. હોઈ શકે પોલીસ પર કોઈ રાજકીય દબાણ હશે, તો એ રાજકીય ઈચ્છાશક્તિ નથી એવો પણ એક આપણે વાત કહી શકીએ કે આસારામ વિરુદ્ધ કાર્યવાહી ન કરવામાં રાજનેતાઓના કોઈ હિતો સંકળાયેલા હોય. રહી વાત VIP ટ્રીટમેન્ટની, તો આમાં એવું ચિત્ર ઊભું થાય છે કે આસારામને સુરક્ષા આપવા કરતાં આસારામનો દબદબો વધે એવું પ્રોજેક્શન વધારે થયું છે. સુરક્ષા જ આપવી હોય તો પોલીસ આખી દેશ દુનિયામાં અનેક ગુનેગારોની હેરાફેરી કરતી હોય છે, કોર્ટમાંથી જેલમાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, તો ત્યાં કંઈ આવા ખાસ તાઇફાઓની જરૂર નથી પડતી. આસારામના કિસ્સાઓમાં ખબર નહીં કોની સૂચનાથી કે કયા પ્રેરણા તત્વથી પોલીસ અને સરકાર એટલી બધી એની આરતી ઉતારે છે અને એનું કરે છે, એ સંશોધનનો વિષય છે. પણ જે પોલીસ જે વધારે પડતું દાખવી રહી છે એ જોતાં લાગે છે કે જો આસારામની અત્યારથી જ એટલી બધી સરભરા થતી હોય તો એ વિરુદ્ધ શું કાર્યવાહી કરી શકશે? જી સુનિલભાઈ, આપને પૂછવા માંગીશ કે આ બધા વચ્ચે જ્યારે આસારામને આજે ગાંધીનગર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, સાથે જ એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે લાલકૃષ્ણ અડવાણી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, તો શું લાગી રહ્યું છે કે આ કેસને ક્યાંક ખેંચવાનો પ્રયાસ થઈ રહ્યો છે? મને એ સમજાતું નથી કે એક સામાન્ય બળાત્કારનો કેસ હોય અને એક બળાત્કારની ફરિયાદની સામે આરોપી પણ છે તો ત્યાં રાજકારણીઓની વચ્ચે જરૂર શું છે? અને ખરેખર એક આરોપી અને એક ફરિયાદી એ બંને વચ્ચેની જે ન્યાય પ્રક્રિયા જે પ્રકારની હોવી જોઈએ એ પ્રકારે સીધે સીધી વસ્તુ કેમ નથી લેવામાં આવતી? અને આ બધા વચ્ચે રાજકારણીઓ અને બધા મોટા મોટા નેશનલ લેવલના રાજકારણીઓને આ ટોપિકની અંદર શા માટે ઇન્ટરેસ્ટ લેવાની જરૂર છે? અને ન્યાય પ્રક્રિયામાં વચ્ચે વચ્ચે અવરોધો ઊભા કરવા કે ખોટા પિક્ચર્સ ઊભા કરવાની ક્યાં જરૂર આવે છે એમાં? જી આપની સાથે આગળ પણ ચર્ચા ચાલુ રાખીશું, પણ હાલ રોકાઈએ એક બ્રેક માટે.